गुड मॉर्निंग एवरीवन। लास्ट पीरियड नी अंदर आपणे जोईलुं अंत्यावस्था अने कोषरस विभाजन एटले संभाजन प्रकारनुं जे विभाजन हतुं ए पूर्ण थयुं। चार तबक्कामां जोयुं पूर्वावस्था, भाजनावस्था, भाजनोत्तर अवस्था अने भाजनांतिम अवस्था। अने त्यारबाद के कोषरस विभाजन थवाथी के एक कोषनुं विभाजन थई बे समान जनन द्रव्य धरावता कोषोनुं निर्माण थाय छे। हवे जोईए आ संभाजननुं महत्व शुं छे, तो के संभाजन जे छे ए मोटा भागे कया कोषोनी अंदर जोवा मळे छे, द्विकीय कोषोमां जोवा मळे छे। द्विकीय कोषो एटले के जे बेकी संख्यामां रंगसूत्र धरावता होय तेने द्विकीय कोष कहेवाय। परंतु केटलीक जे निम्न कक्षानी जे वनस्पति छे अने केटलाक जे वसाहती कीटको छे एमां एकीय कोषोनी अंदर पण संभाजन द्वारा विभाजन थाय छे। एटले एकीय कोषोमां अने द्विकीय कोषोमां बंने प्रकारना कोषोमां संभाजन प्रकारे विभाजन थई शके छे। त्यार पछी के जे संभाजन प्रकारे निर्माण पामेला जे बाळकोषो छे ए बाळकोषोमां समान आनुवंशिक द्रव्य जोवा मळे छे। बाळकोषोमां समान आनुवंशिक द्रव्य, दाखला तरीके आ जे कोष छे विभाजन पाम्यो छे तो निर्माण पामेला कोषोमां पण पितृकोष जेटलू ज आनुवंशिक द्रव्य होय छे। जो एकीय कोष होय तो एमां पण के पोताना पितृ जेटलू ज आनुवंशिक द्रव्य जोवा मळे छे। बराबर छे, एटले के समान मात्रामां आनुवंशिक द्रव्य जोवा मळे छे। त्यार पछी के जो बहुकोषी सजीवो छे तो ए बहुकोषी सजीवोनी वृद्धि संभाजन द्वारा थाय छे। बहुकोषी सजीवोनी जे वृद्धि छे ए संभाजन द्वारा थाय छे। दाखला तरीके आ एक कोष छे, विभाजन पायमां बे कोषोनुं निर्माण थयुं, फरी पाछा विभाजन पायमां चार कोषोनुं निर्माण थयुं, फरी पाछा विभाजन पामशे सोळ कोषो, सोळमांथी बत्रीस, बत्रीसमांथी चौसठ। आम बहुकोषी सजीवोनी जे वृद्धि छे कोना द्वारा थाय छे? संभाजन प्रकारना विभाजन द्वारा थाय छे। आपणे शरूआतमां जोई गया के जे लिंगी प्रजनन करता सजीवो के जेना जीवननी शरूआत कया कोषथी थाय छे? युग्मनज। अने युग्मनज जे छे के जे संभाजन प्रकारे विभाजन पामी के वृद्धि विकास पामी नवा सजीव देहनुं निर्माण थतुं होय छे। त्यारबाद आगळ जोईए तो के कोषीय वृद्धि थाय छे अने कोषीय वृद्धिना परिणामे, कोषीय वृद्धि एटले कोषोना कदमां थतो वधारो अने एना परिणामे के जे कोष केन्द्र अने कोषरस वच्चेनुं जे कंई पण प्रमाण होय ए असंतुलित थई जाय। कारण के आनुवंशिक द्रव्य बेवड़ाई छे, अंगिकाओ बेवड़ाती होय दरेक वस्तु, पण जो कोष विभाजन ना पामे ने सतत आ ज रीते वृद्धि कर्या करे तो एनुं कद केवुं थई जाय? बराबर छे, पण एवुं थतुं नथी के जे कंई पण असंतुलन थई जाय छे ए फरी पाछुं के कोष विभाजन पामी कोष केन्द्र अने कोषरसना प्रमाणने जाळवी राखे छे। ख्याल आव्यो दरेकने? ए उपरांत आपना शरीरनी अंदर सौथी अगत्यनुं जो कार्ય होય તો કયું કાર્ય છે? કોષોના સમારકામનું કાર્ય છે। કોષોનું સમારકામ, આપણે કોઈ પણ જગ્યા ઉપર ઘા લાગ્યો છે, દાખલા તરીકે આપણી સ્કિન ઉપર કોઈ પણ જગ્યાએ આપણને વાગી ગયું છે, ખાડો પડી ગયો છે, તો પછી એ લાઈફ ટાઈમ રહી છે? આપણે કસે ઘસાઈએ છે કે સરકો પડી ગયો છે તો એ લાઈફ ટાઈમ રહી છે? અથવા આપણે કોઈ સર્જરી કરાવી છે, સ્ટિચિંગ લીધા છે, તો એ પછી એમ નામ રહી છે? ના,
પણ થોડા સમયમાં કે આપણને જે ભાગ ઉપર ઘા લાગેલો છે એ 5-7 દિવસ કે 10-1 દિવસની અંદર ફરી પાછું રૂજાઈ જાય છે, જેવી આપણી સ્કિન હોય એવી ફરી પાછી થઈ જાય છે. કયા કારણસર? કોષ વિભાજન દ્વારા, કે જ્યાં ઘા લાગેલો છે નુકસાન પામેલા જે કોષો છે એના સ્થાને ફરી પાછા નવા કોષોનું નિર્માણ થાય છે, અને નવા કોષોનું નિર્માણ થતાં કે ઘા રૂજાઈ જતો હોય છે. અથવા આપણી ત્વચા જોઈએ કે દિવસ દરમિયાન કેટલો ઘસારો લાગે છે, તો એ ઘસારાના કારણે જેમ જેમ કોષો નાશ થતા જાય તેમ તેના સ્થાને નવા કોષોનું નિર્માણ થતું હોય છે. એટલે સૌથી મહત્વનો ફાળો જોઈએ તો કે સમારકામનો છે. એ ઉપરાંત કે જે વનસ્પતિની અંદર જોઈએ તો વનસ્પતિમાં અગ્રસ્થ અને પાર્શ્વસ્થ એધા, અગ્રસ્થ અને પાર્શ્વસ્થ એધા જેવી જે વર્ધનશીલ પેશીઓ છે કે જે સંભાજન દ્વારા વનસ્પતિમાં જીવન પર્યત વૃદ્ધિ થયા કરે છે. અગ્રસ્થ એટલે શું? તો કે આ વનસ્પતિનો છોડ છે અને એના અગ્ર ટોચના ભાગે આવેલી એધા કે જેના કોષો સતત વિભાજન પામે, જેથી આ કોષો જે છે એની લંબાઈમાં વધારો થતો જાય છે વનસ્પતિની લંબાઈમાં. પાર્શ્વસ્થ એટલે કે આજે પાર્શ્વ બાજુએ રહેલી જે એધા છે જેને પાર્શ્વસ્થ એધા કહેવાય, કે જેના કોષો વિભાજન પામે જેથી તેના ઘેરાવાની અંદર વધારો થાય છે. એટલે વનસ્પતિમાં જે વૃદ્ધિ છે કે જે અગ્રસ્થ અને પાર્શ્વસ્થ એધા દ્વારા જોવા મળે છે. દાખલા તરીકે વનસ્પતિનો છોડ છે તો એની અંદર કે આજે કંઈ પણ ડાળી છે તો એ ડાળી કપાઈ ગઈ છે, અથવા તો આજે વૃક્ષ હતું અહીંયાથી કપાઈ ગયું છે, તો થોડા દિવસ પછી જોઈએ તો નવી કુપળો ફૂટે છે, નવા પર્ણ આવે છે, અથવા જો ડાળી કપાઈ ગઈ હોય તો ત્યાં નવી શાખાનું નિર્માણ થાય છે. બરાબર? સેના કારણે? કે આ જે એધા છે અથવા વિભાજનશીલ જે કોષો છે કે જે વિભાજન પામી નવા કોષોનું નિર્માણ કરે છે. એટલે વનસ્પતિમાં જે વૃદ્ધિ છે એ જીવન પર્યત જોવા મળે છે. જ્યારે પ્રાણીમાં વૃદ્ધિ અમુક સમય પૂરતી મર્યાદિત છે, જીવન પર્યત જોવા મળતી નથી. દાખલા તરીકે આપણે જોઈએ તો કે આપણો હાથ જે છે કપાઈ ગયો અથવા પગ કપાઈ ગયો તો નવા પગનું નિર્માણ થાય છે? નથી થતું. એટલે કે વૃદ્ધિ જીવન પર્યત પ્રાણીમાં જોવા મળતી નથી. પણ વનસ્પતિમાં તમે જુઓ કે ભાઈ 20 વર્ષ જૂનું વૃક્ષ છે અથવા 40 વર્ષ જૂનું છે, કે તમે એને થડના ભાગેથી કાપી નાખો છો, છતાં પણ કે થોડા દિવસ પછી જુઓ તો નવી કુપળ ફૂટે છે અને થોડા સમયમાં ફરી પાછું તેમાંથી આખું નવું વૃક્ષ બની જાય. અથવા તો વૃક્ષ પરની કોઈ પણ ડાળી ખરી ગઈ છે, પાન ખરી ગયા છે, બરાબર, બધા જ પર્ણ ખરી ગયા છે, તો થોડા સમયમાં ફરી પાછી નવી શાખાનું નિર્માણ થઈ શકે, નવા પર્ણ પણ આવી શકે છે. એટલે વનસ્પતિમાં વૃદ્ધિ જીવન પર્યત જોવા મળે છે, જ્યારે પ્રાણીમાં જે વૃદ્ધિ છે એ જીવન પર્યત જોવા મળતી નથી. ઓકે, આગળ જોઈએ આપણે અર્ધીકરણ વિશે નેક્સ્ટ પીરિયડમાં.